પનીર 65 જે રેરલી તમને કોઈ રેસ્ટોરન્ટ્સમાં જોવા મળે. તમારા ફોલોઅર્સ માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ. સો હેલો ગાઈસ, કેમ છો? ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ હંગ્રી મેનમાં. અને હંગ્રી મેન અત્યારે આવી ગયો છે પંજાબી તડકામાં. જે તમે જોઈ શકતા તો આપણે કૃષ્ણનગર મેઇન રોડ ઉપર ગુરુપ્રસાદ ચોકની થોડાક આગળ આવો એટલે આવે છે પંજાબી તડકા. અને અહીંયા એક અનલિમિટેડ વાળી એક કોન્સેપ્ટ છે. તો આપણે ઉપર જઈને જોઈએ કઈ રીતના પ્રાઇસ છે, શું શું એમાં આવે છે, ઇન્ક્લુડ છે, બધું આપણે થોડીક જ વારમાં ઉપર જઈને જોઈએ. તો આપણે તો અહીંયાના ઓનર પાસે આવી ગયા છીએ. શું નામ છે તમારું? શરદ. ઓકે, શરદભાઈ, તમે આ કેટલા ટાઈમથી ચાલુ કરી છે? પહેલા નોરતેથી ચાલુ કર્યું છે 2023. ઓકે, અને આપણે અત્યારે આઈટમમાં કઈ કઈ છે, કઈ રીતના સ્કીમમાં છે? ચાઇનીઝ પંજાબી આપણે બનાવી છે. ઓકે, એમાં ફિક્સ થાળી, અનલિમિટેડ પંજાબી અને અનલિમિટેડ ચાઇનીઝ. ઓકે, ફિક્સ થાળીનો શું ભાવ છે આપણે? ફિક્સ થાળીની 120 રૂપિયા. ઓકે, અને અનલિમિટેડ પંજાબીના 170 રૂપિયા. ઓકે, અને એમાં શું શું ઇન્ક્લુડ થાય? અનલિમિટેડ પંજાબીમાં સર તમને સૂપ મળે, એક પનીર સબ્જી, એક વેજ સબ્જી. ઓકે, એ ચાઇનીઝ. ઓકે, રોટી અથવા નાન, દાલ ફ્રાય, જીરા રાઈસ, છાશ, પાપડ, સલાડ. અને ફિક્સ થાળીમાં આપણે ફિક્સમાં તમને 3 રોટી અથવા નાન, ઓકે, પંજાબી સબ્જી, વેજ સબ્જી, દાલ ફ્રાય, જીરા રાઈસ, છાશ, પાપડ, સલાડ. ઓકે, ડન. હવે ખાલી કઈ રીતના બનાવો એ મને બતાવશો ખાલી? હાજી. અને ચાઇનીઝ જે આપણું અનલિમિટેડ છે ને, ઓકે, એમાં ચાઇનીઝ ભેલ અને 4 જાતના નૂડલ્સ. ઓકે, એની પ્રાઇસ શું છે? એની 99 છે. 99 માં એમાં 4 જાતના નૂડલ્સ આવે. ઓકે, શેઝવાન, મંચુરિયન, હક્કા નૂડલ્સ, સિંગાપુરી નૂડલ્સ. ઓકે, અને અહીંયાની તમારે સ્પેશિયલ આઈટમ કઈ છે? આપણે સ્પેશિયલ આઈટમ આપણે ચાઇનીઝમાં નવી વસ્તુ લોન્ચ કરી છે. ઓકે, પંજાબી તડકા ચાઇનીઝ ભેલ, ટ્રિપલ ફ્રાઈડ રાઈસ. ઓકે, એ વસ્તુ ચાઇનીઝમાં નવી લોન્ચ કરી છે. પનીર 65 જે રેરલી તમને કોઈ રેસ્ટોરન્ટ્સમાં જોવા મળતું હોય. ઓકે, પનીર 65 આપણે ઓથેન્ટિક પનીર 65 આપણે બનાવી છે. પછી તમે પંજાબી સબ્જીમાં આવો તો આપણી ચીઝ બટર મસાલા છે, પનીર ભુરજી છે, એ બહુ ફેમસ છે. એટલે એ ફિક્સ થાળીમાં છે કે અનલિમિટેડ? ના, એ છૂટકમાં છે. આપણે અનલિમિટેડ ને ફિક્સમાં આપણે રોજનું અલગ અલગ મેનુ હોય છે. ઓકે, આપણે કોઈ દિવસ કોઈ વસ્તુનું સ્ટોક નથી કરતા, ફ્રેશ રોજ બનાવીએ છીએ. ઓકે, અને જેટલું સ્ટોકમાં હોય જેટલું આપણે બનાવી એટલું જ આપણે લોકોને સર્વ કરી છે. ઓકે, માણસોને ફ્રેશ વસ્તુ આપવા માંગે. અને આમાં સબ્જી ખાલી સબ્જી ચેન્જ હશે? શું શું નહીં, આપણે સૂપ દર વખતે કે અનલિમિટેડ મેનુ હોય તેમાં સૂપ અલગ અલગ થઈ જાય છે, પનીર સબ્જી અલગ થઈ જાય, વેજ સબ્જી અલગ થઈ જાય છે. ઓકે, 3 વસ્તુ આ ચેન્જ હશે ને? ડેલી અલગ અલગ. અને આપણી નાન ને કે રોટી આપણે તંદૂરની વાત કરી તો તંદૂરમાં આપણી ગાર્લિક નાન છે, ગાર્લિક કુલચા છે, એ ટેસ્ટ કરવા જેવા છે. એ ઓથેન્ટિક પંજાબી જે ટેસ્ટ હોય ને એ જ વસ્તુ આપણે અમૃતસરી કુલચા જે કહેવાય એ રીતનું આપણે બનાવી છે. ઓકે, એ આમાં ઇન્ક્લુડ થઈ જશે અનલિમિટેડ? ના, એ ઇન્ક્લુડ નહીં થઈ, એ રેગ્યુલર મેનુ. ઇરેગ્યુલર મેનુમાં. ઓકે, ડન. આ તો છે અહીંયાની બેસીને જમવા માટે એસી વાળું સિટિંગ એરિયા અહીંયાનું. અને તમને આખું બેકગ્રાઉન્ડ પણ જોરદાર બેકગ્રાઉન્ડ છે. અહીંયા થોડી ઘણી ઇવેન્ટ પણ થતી હોય છે, બર્થડે પાર્ટી કે કિટી પાર્ટી ગમે એવી કોર્પોરેટ પાર્ટી ગમે એવી હોય અહીંયા તમારે ઇવેન્ટ પણ થતી હોય છે. તો અહીંયાનું મેનુ કાર્ડ જ્યાં પંજાબી ફિક્સ થાળી છે 120 રૂપિયામાં, પંજાબી અનલિમિટેડ છે એ 170, અને ચાઇનીઝ અનલિમિટેડ છે એ 99 રૂપીસમાં અહીંયા મળે છે. અને બીજી વાત કરું તો આ અહીંયાનું રેગ્યુલર પ્રાઇસ મેનુ છે, જેમાં અહીંયા બધી સબ્જીના નામ, ચાઇનીઝ, પંજાબી, પનીર તડકા, પછી વેજ તડકા, અને લાસ્ટમાં આપણે બિરયાની, તંદૂરી ને કોલ્ડ ડ્રિંક્સ બધું આવી જાય છે. આપણે તો અહીંયાના કિચન એરિયામાં આવી ગયા છે. અત્યારે કઈ સબ્જી બનાવો છો અહીંયા? પનીર ટીકા. ઓકે, એમાં શું શું નાખો છો? ઓકે, આવડું વસ્તુ પનીરના પીસ, ક્રીમ, બટર. ઓકે, અને અહીંયા આવો ને એટલે સ્ટાર્ટિંગમાં તો પેલા હે ને પંજાબી લેવા આવો ત્યારે સૂપ આપવામાં આવે છે. સૂપનો તમને ટેસ્ટ કરીને બતાવું ને.
સૂપનો ટેસ્ટ છે ને બહુ સારો આવે છે, અને જે આમાં બધું ઇન્ક્લુડ કરેલું છે, ગાર્લિક ને એ બધું, આપણે લસણ ને ડુંગળી ને એ બધું, એનો ટેસ્ટ પણ પરફેક્ટ આવે છે. અને જે મંચુરિયમ છે ને એ આખા સોફ્ટ આવે છે, એનો ટેસ્ટ પણ બહુ સારો છે. અને એ આમ ચાવવામાં છે ને એટલો બધો કાંઈ વાંધો નથી આવતો. અને અહીંયાનું સૂપ છે ને એ આખું થીક છે, અને જે આનો ટેસ્ટ છે ને આખો પ્રોપર આવે છે. નકર છે ને આપણે અલગ અલગ તમને કહું ને કે આનો આદુનો ટેસ્ટ અલગ હોય, આનો લસણનો ટેસ્ટ અલગ હોય, પણ અહીંયા છે ને બધું મિક્સ થઈને આખો એક ટેસ્ટ છે ને એ પ્રોપર આવે છે, અને ટેસ્ટ સારો આવે છે. તો આપણી પાસે અત્યારે છે ને પંજાબી અનલિમિટેડ થાળી આવી ગઈ છે. તમને વાત કરું તો આપણે ચાઇનીઝ પંજાબી, પછી છે આપણી પાસે હવે સૂપ, પછી અહીંયા થોડુંક સલાડ, પાપડ, મિક્સ વેજીટેબલ, પનીર ટીકા, છાશ, અને આપણી પાસે છે એની બટર રોટી. અને જે છાશ છે ને એ આખું એને વાડીની છાશ છે, એમાંથી ઘોરવામાંથી આખી પ્રિપેર થઈ અહીંયા જ બનાવવામાં આવે છે. તો એ છાશનો ટેસ્ટ છે ને એકદમ ગામડા સ્ટાઇલમાં આવે છે, જોરદાર. તો આપણે એનો ટેસ્ટ કરીએ હવે પંજાબી. આપણે અત્યારે ટેસ્ટ કરીએ વેજીટેબલ, પંજાબી વેજીટેબલ ડીશ. અને એનો ટેસ્ટ છે ને તમને કહું ને તો પંજાબી અને વેજીટેબલ સાથે મિક્સ થઈને એક પ્રોપર ટેસ્ટ આવે છે, જેથી ટેસ્ટ પરફેક્ટ આવે છે. અને પનીર ટીકાનો સ્વાદ કહું તો એકદમ નોર્મલ, અને જે કહું ને બેસ્ટ આવે છે, કારણ કે ઉપરના જે પનીરના ટુકડા નાખવામાં આવે છે એ તો બેસ્ટ જ છે, સાથે અંદરના જે પનીરના ટુકડા છે ને એનો સ્વાદ પણ ખરેખર બહુ મસ્ત આવે છે. અને ગ્રેવી છે ને ગ્રેવી એ તો ખરેખર બહુ જોરદાર છે અહીંયાની. તો હવે આપણે ટેસ્ટ કરીએ અહીંયાની ચાઇનીઝ ભેળ. ચાઇનીઝ ભેળની વાત કરું ને, ચાઇનીઝ ભેળનો સ્વાદ છે ને એ આખો ક્રિસ્પી છે, અને જે અંદરથી એના ઓલા દાણા નાખવામાં આવે છે, સિંગ દાણા, પછી અમેરિકન મકાઈ, જે ટેસ્ટ આવે છે ને એકદમ પરફેક્ટ બેસે છે. અને રાજકોટમાં લગભગ બહુ ઓછી જગ્યાએ હવે સિંગદાણા અને અમેરિકન મકાઈ નાખવામાં આવે છે ચાઇનીઝ ભેળમાં. અને અહીંયા જે ગાર્લિકની શોપિંગ કરવામાં આવે છે ને એ પણ બેસ્ટ છે. તો એકવાર તો આ કુલચો ખાવો તો સ્પેશિયલ અહીંયા આવજો ને આવજો. મારી સાથે છે અત્યારે અમારા બ્રધર, વિડીયો શૂટિંગ વાળા ભાઈ, મારો ભાઈ. તો એ ટેસ્ટ કરીને બતાવશે કે અહીંયાનો ટેસ્ટ એને કેવો લાગ્યો. પેલા તો એ સૂપ ટ્રાય કરશે, કેવો લાગ્યો ટેસ્ટ એનો? એક નંબર. આની ખબર સૂપ ને શું ખાસિયત છે? આપણે ગમે ત્યાં બીજી જગ્યાએ જાય ને સૂપ ને પતલું હોય ને, ખાલી ગમે એક જ વસ્તુનો ટેસ્ટ આવતો હોય. આમાં એક તો બેલેન્સ ટેસ્ટ છે, બરોબર, અને પાછું થીક છે, બરોબર. અને બધું મતલબ એક આમ કહીને મજા આવી જાય સૂપ પીને, એ મજા આવે આમાં. સ્ટાર્ટિંગ પ્રમાણે બરોબર. અરે બહુ સ્ટાર્ટિંગ કર્યું મજા આવે, આગળ જો બહુ મજા આવશે. હવે આપણે જો પનીર ટીકા ટ્રાય કરી છે. આપણે ઓલા નોર્મલ જગ્યાએ ખાતા હોય ને ખબર, બરોબર, એમાં ઓલું ખાલી રો ટેસ્ટ આવે, અને આમાં પ્રોપર ઓલો પંજાબી ઓથેન્ટિક આપણે ન ગઈ, બરોબર, એ ટેસ્ટ આવે. એકવાર પંજાબ ગયો હતો ને ત્યારે ખાધું હતું, ત્યારે એ ટેસ્ટ આવ્યો ને એ અત્યારે મળ્યો. આમાં ક્રીમ બ્રીમ જોતું કાંઈ ન ઘટે. આપણે તો અહીંયા કસ્ટમર પાસે આવી ગયા છે. શું નામ છે તમારું? ભાવિક પરમાર. ભાવિકભાઈ, તમે અહીંયા કેટલા ટાઈમથી આવો છો ખાવા? હું બીજી વાર આવી. બીજી વાર આવ્યા છો. અને બીજી વાર આમ ટેસ્ટ કેવો છે? બહુ જ સારો લાગ્યો. અને અત્યારે તમે કઈ અનલિમિટેડ ખાવ તો કેવું ખાવ? અત્યારે ફિક્સ લંચ. ફિક્સ લંચ. પંજાબી ફિક્સ લંચ. આવતી વસ્તુ અત્યારે કઈ છે વધારે? મને મંચુરિયન ખાયું, આજે પહેલી વાર ટ્રાય કર્યું. ઓકે. અને સબ્જી જે છે એ બહુ જ સારી. ટેસ્ટ કેવો પ્રોપર ભાઈ? હા, બહુ જ અને સારું. પ્રાઇસ પ્રમાણે કેવું હોય? પ્રાઇસમાં બેસ્ટ. પ્રાઇસમાં નોર્મલ વેલ્યુ પર મની. આવા પ્રાઇસ આ જે પ્રાઇસ છે એ પ્રમાણે ટેસ્ટ બરોબર છે? એકદમ પરફેક્ટ. 2 દિવસ પહેલાં અમે અહીંયા આગળ 100 માણસોને લઈને આવ્યા હતા, ગોળની જમાડી હતી, અને નાની બાળાને બહુ મજા આવી હતી. બહુ જ મજા નાના. તમારા ફોલોઅર્સ માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ, ફર્સ્ટ 100 કસ્ટમર્સ માટે આપણે 10% ઓફની ઓફર રાખી છે. અને એ ઓફર તમારા ફોલોઅર્સ માટે સ્પેશિયલ જ છે. અને અહીંયા તમારા ફોલોઅર્સને કન્ફર્મેશન માટે તમારો વિડીયો દેખાડવો પડશે, એટલે એમને 10% ડિસ્કાઉન્ટ તરત મળી જશે. સો મિત્રો, આપણે અહીંયા ટેસ્ટ કર્યું, અહીંયાનું ફૂડ છે એ ટેસ્ટ કર્યું, પંજાબી સબ્જી છે, પનીર ટીકા એ પણ ટેસ્ટ કર્યું. અને ટેસ્ટમાં કહું ને, ટેસ્ટમાં એક નંબર છે. અને જે પનીર ટીકામાં તમને કહું ને
જે ચીઝનો સ્વાદ ઇન્ક્લુડ હતો, ચીઝ અંદર હતું જ નહીં તો પણ એનો સ્વાદ ઇન્ક્લુડ હતો, કારણ કે એના જે પનીરના કટકા હતા ને એ જ ખરેખર બહુ મસ્ત છે. અને નાના બાળકો માટે તો સ્પેશિયલ છે અહીંયા, કે નાના બાળકોને જેવું ભાવે ને એવું અહીંયા બનાવી દઈ છે. અને આપણા ફોલોવર માટે, આપણા સબસ્ક્રાઈબર માટે એ સ્કીમ તો ખરી જ, કે અહીંયા 10% ડિસ્કાઉન્ટ છે. તો રાહ કે નહીં જોવો છો, ફટાફટ આવી જાઓ. આપણે કૃષ્ણનગર મેઇન રોડ ઉપર, આપણે ગુરુપ્રસાદ ચોકથી સેજ આગળ આવો એટલે આવે છે પંજાબી તડકા. અને ભલે આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી જગ્યા સાથે. ત્યાં સુધી આવજો. રામ રામ.